ધોરણ 9 પાઠ ત્રીજો ઇનપુટ અને આઉટપુટના એકમો. એનું સ્વાધ્યાય જોઈએ વિકલ્પો. એમાં પહેલો વિકલ્પ જોઈએ, કોમ્પ્યુટરને આપવામાં આવતી ડેટા અને સૂચનાઓ નીચેનામાંથી શેનો નિર્દેશ કરે છે? જવાબ આવશે ઇનપુટ. બીજું, નીચેનામાંથી કયું ઇનપુટ આઉટપુટ ડિવાઇસનું બીજું નામ છે? તો જવાબ આવશે ગૌણ એકમો એટલે કે પેરિફેરલ્સ. ત્રીજું, કીબોર્ડ નીચેનામાંથી કયા પ્રકારનો એકમ છે? તો જવાબ આવશે ઇનપુટ. ચોથું, કીબોર્ડ નીચેનામાંથી કયા ખ્યાલ ઉપર કાર્ય કરે છે? તો જવાબ આવશે બી ટેક્સ. ત્યારબાદ આગળ જોઈએ પાંચમું, માઉસ નીચેનામાંથી કયા પ્રકારના એકમ તરીકે વપરાય છે? તો જવાબ આવશે એ ઇનપુટ. છઠ્ઠું, નીચેનામાંથી કયું ડિવાઇસ માઉસનો નિર્દેશ કરે છે? જવાબ આવશે એ પોઇન્ટિંગ એન્ડ ડ્રો ડિવાઇસ. સાતમું, વસ્તુ એટલે કે માલ સાથે સંકળાયેલી તેની કિંમત અને અન્ય માહિતી માટે પ્રમાણિત સાંકેતિકરણ પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? તો જવાબ આવશે યુનિવર્સલ પ્રોટોકોલ કોડ. આઠમું, વિશિષ્ટ ચુંબકીય શાહીથી લખેલા અક્ષરો ઓળખવાની પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? જવાબ આવશે બી મેગ્નેટિક ઇન્ક કેરેક્ટર રેકગ્નિશન. નવમું, પાતળા મોનિટર નીચેનામાંથી કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે? તો એલસીડી આવશે અને એલઈડી આવશે. તો બે જવાબ આવશે ડી, બી અને સી બંને. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા આપણું ચેપ્ટર છે એ પૂરું થાય છે. થેન્ક યુ.